સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આ રક્ષાબંધન ઉપર આપણે બનાવવાના છીએ રવા પાક એટલે કે અમૃત પાક। આ અમૃત પાકને આપણે માવાનો ઉપયોગ કરીને બનાવવાના છીએ। એકદમ પેંડા જેવો આપણો આ રવા પાક લાગશે। તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતના બનાવવો। રવા પાક અથવા તો અમૃત પાક બનાવવા માટે મેં અહીંયા ઝીણો રવો લીધો છે। એકદમ ઝીણો રવો લેવાનો છે। સૂજી હોય તો તેને મિક્સરમાં પીસી લેવાનું છે। ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું છે, એટલે પરફેક્ટ એવું આપણે રવા પાક થશે, જેને આપણે અમૃત પાક પણ કહીએ છીએ। આ રવા પાક બનાવવા માટે એક વાટકી મેં રવો લીધો છે, એકદમ ઝીણો। પોણી વાટકી ખાંડ છે। આ 50 ગ્રામ માવો છે, માવાને મેં ખમણી લીધો છે। 3 ટેબલ સ્પૂન સૂકા ટોપરાનો ઝીણો ભૂકો છે। પોણી વાટકી ઘી લીધું છે। કોઈ પણ વાટકીનું માપ તમે સેટ કરી લેશો એટલે એકદમ પરફેક્ટ રીતે તમે બનાવી શકશો। અને અહીંયા ટેસ્ટ આવે ખૂબ જ સરસ, તેના માટે આપણે ઇલાયચી પાવડર લીધું છે અને ઉપર આપણે પિસ્તા અને બદામની કતરણ લેશું। તો ચાલો ચાલુ કરીએ। અહીંયા એક નોનસ્ટિકનું પેન લીધું છે, તમે જાડા તળિયાવાળું કોઈ પણ પેન લઈ શકો છો। તેમાં આપણે બધું જ ઘી લઈ લેશું અને ઘી દેશી ઘીનો જ ઉપયોગ કરશું તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ લાગશે। ઘી બધું એકદમ સરસ મેલ્ટ થઈ જાય એટલે તેમાં આપણે રવો લેશું। ફ્લેમને એકદમ સ્લો રાખશું અને સતત ચલાવશું। હજી આમાં તમારે વધારે ઘી લેવું હોય તો લઈ શકો છો, પણ આમાં હું માવો નાખવાની છું। માવો નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તમારે માવો જો ના નાખવું હોય તો ઘીનું પ્રમાણ થોડુંક વધારી દેવાનું, અને માવાની જગ્યાએ તમે મિલ્ક પાવડર પણ લઈ શકો છો। માવો આવે એટલે હજી આમાં ઘી છૂટું પડે, એટલે મીડિયમ એવું હું ઘી લેવાની છું। ફ્લેમને એકદમ સ્લો રાખશું અને સતત ચલાવશું। જ્યાં સુધી રવામાંથી એકદમ સરસ સુગંધ ના આવવા માંડે ત્યાં સુધી ચલાવશું। અને રવાનો કલર આપણે ચેન્જ નથી થવા દેવાનો, ખાલી થોડો થોડો એકદમ સ્લો ગેસ ઉપર શેકવાનો છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે 3 થી 4 જ મિનિટમાં રવો ફૂલી અને એકદમ સરસ હલકો થઈ ગયો છે। સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે અને કલર એકદમ હલકો બદામી જેવો કલર થયો છે। વધારે પડતો આપણે એને બ્રાઉન નહીં થવા દઈએ અને ફ્લેમ બંધ કરી દઈશું ને તેને આપણે એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું અને આમાં જ આપણે ચાસણી લેશું। આને હું બીજા વાસણમાં કાઢી લઈશ। અહીંયા આપણે તે જ પેનમાં ખાંડ લઈ લેવાની છે। જેટલી આપણે ખાંડ લીધી છે તેનાથી અડધું આપણે પાણી લેશું, અથવા તો ખાંડ ડૂબે એટલું તમારે પાણી લેવાનું છે। ફ્લેમને મીડિયમ કરશું અને સતત ચલાવશું। અહીંયા હું 1 તાર જેટલી ચાસણી લેવાની છું, કારણ કે મારે માવો નાખવાનો છે। માવો નાખવું એટલે ચાસણી ફરી પાછી ઢીલી થઈ જશે। અને જો તમારે માવો ના નાખવાનો હોય તો કોઈ પણ જાતની ચાસણી લેવાની જરૂર નથી। ફક્ત થોડું થોડું ચીકણું થાય, આમ હાથમાં બે આંગળી વડે તમે આમ લ્યો અને થોડીક ચીકણી થઈ જાય એટલી જ તમારે ચાસણી આવવા દેવાની છે। અહીંયા તમે જોઈ શકો છો કે જો માવો ના નાખવાનો હોય તો આટલું જ આપણે સુગર સિરપ બનાવવાનું છે, અને 2 આંગળીમાં લ્યો એટલે આમ ચીકણું પણ લાગે છે, તેટલું જ તમારે કરવાનું। પણ માવો લેવાનો હોય તો વારંવાર ચેક કરતું રહેવાનું કે આપણી ચાસણી આવી ગઈ છે કે નહીં, અને 1 તારની ચાસણી કરવાની જ છે। જોઈ લેશું આપણો 1 તાર બને છે કે નહીં। હજી આપણો 1 તાર નથી બનતો, થોડીક વાર રહેવા દેશું। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી 1 તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે। ફ્લેમને મેં બંધ કરી દીધી છે। તાર જોવા માટે આપણે ફ્લેમને બંધ કરી દેવાની, કારણ કે વધારે પડતી ચાસણી આપણે નથી આવવા દેવાની। તેમાં આપણે માવો લઈ લેશું।
ફ્લેમને ફરી પાછી ચાલુ કરશું. માવો નાખ્યા પછી માવો એકદમ સરસથી મિક્સ થઈ જાય પછી 5 જ મિનિટ સુધી ચલાવવાનું છે. વધારે પડતું રાખવાનું નથી, નકર કડક એવો આપણો રવા પાક તૈયાર થશે. અહીંયા આપણો માવો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે ચાસણીની સાથે, તમે જોઈ શકો છો. અને 5 મિનિટ સુધી મેં સતત ચલાવી પણ લીધું છે. હવે તેમાં આપણે રવો એડ કરશું. આ શેકેલો રવો જે આપણે શેકીને રાખ્યો હતો તે લઈ લેવાનો છે. તેમાં આપણે લઈ લેશું સૂકા ટોપરાનો ભૂકો. 3 ટેબલસ્પૂન સૂકા ટોપરાનો ભૂકો લીધો છે. ફ્લેવર માટે ઇલાયચી પાવડર લેશું. બધું સરસથી મિક્સ કરી દેશું. અહીંયા આપણું મિશ્રણ થોડુંક ઘાટું થઈ અને જ્યાં સુધી પેન ના છોડે ત્યાં સુધી ચલાવવાનું છે. ફ્લેમને એકદમ સ્લો રાખવી. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મિશ્રણને આ રીતના હલાવીએ તો તે પેનમાં ચોંટતું નથી અને મિશ્રણે એકદમ સરસ પેન છોડી દીધું છે. આ જ રીતના આપણે રવા પાક બનાવશું તો ખૂબ જ સરસ થશે. ફ્લેમને બંધ કરી દેશું. અને અહીંયા મેં એક ચોકી લીધી છે. આ ચોકીને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તેમાં આપણે સેટ થવા માટે રાખી દેશું. અહીંયા રવા પાકને હું થોડુંક જાડો રાખવાની છું, એટલે મેં અડધી ચોકીમાં જ સેટ કરેલો છે. તમારે જેવી જાડી પાતળી રાખવી હોય તમે તે રીતના સેટ કરી શકો છો. ઉપરથી હું પિસ્તા અને બદામની કતરણ લઈશ. ફરી પાછું થોડું થોડું પ્રેસ કરી દેશું. અહીંયા આપણો રવા પાક એટલે કે અમૃત પાક મસ્ત એવો તૈયાર છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આ રક્ષાબંધન ઉપર તમે પણ આ અમૃત પાક ચોક્કસ બનાવજો અને કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો કે તમારા ભાઈને આ અમૃત પાક માવાનો ઉપયોગ કરીને જે આપણે અમૃત પાક બનાવ્યો છે તે ભાવ્યો કે નહીં. આજની રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આવજો ફ્રેન્ડ્સ.